આજે આપણે બનાવીશું સેવ ખમણીની રેસીપી। આ સેવ ખમણીને આપણે એકદમ સરળ રીતે અને ખૂબ જ સ્વાદિષ્ટ બનાવતા શીખીશું, જેથી ખાવાની ખૂબ જ મજા પડશે। કેમ છો મિત્રો, હું છું મુખ્તાર હુસૈન અને સ્વાગત છે તમારું મુખ્તાર હુસૈન ગુજરાતી યુટ્યુબ ચેનલ પર। તો સેવ ખમણી બનાવવા માટે આપણે લઈશું 1 કપ જેટલો ચણાનો લોટ। મેં તમને પહેલાં જ કહ્યું તે પ્રમાણે આપણે એકદમ સરળ રીતે સેવ ખમણી બનાવીએ છીએ, માટે અહીંયા આપણે ચણા દાળને પલાળવાની કે કોઈપણ જાતની ઝંઝટ કરવાની જરૂરત નથી। એકદમ સરળ રીતે આપણે બનાવીશું, એટલા માટે મેં 1 કપ જેટલો ચણાનો લોટ લીધો છે અને આ લોટને આપણે ચાળણીમાં નાખીને બરાબર ચાળી લેવાનો, જેથી કોઈપણ જાતની ગાંઠો ના રહે। હવે આમાં 1 ચમચી જેટલું આદુ અને લસણનું પેસ્ટ નાખી દઈશું। ત્યાર પછી 1 ચમચી જેટલું લીલા મરચાંનું પેસ્ટ નાખી દેવાનું। લીલા મરચાં પછી 2 ચપટી જેટલું મીઠું નાખી દઈશું। મીઠું નાખ્યા પછી 1 ચપટી જેટલા લીંબુના ફૂલ નાખી દઈશું। મિત્રો, લીંબુના ફૂલને સિટ્રિક એસિડ તરીકે પણ ઓળખવામાં આવે છે। તમારે આને 1 ચમચીના ચોથા ભાગ જેટલા નાખવાના, વધારે નાખવાની જરૂરત નથી। લીંબુના ફૂલ નાખ્યા પછી આની અંદર 1 ચમચી જેટલું તેલ નાખી દઈશું। હવે આ બધાને બરાબર મિક્સ કરી લેવાનું। બધાને બરાબર મિક્સ કર્યા પછી આની અંદર થોડુંક પાણી નાખીને પાતળું મિશ્રણ તૈયાર કરી લેવાનું। મેં પાણી ઉમેર્યું છે, પણ મિશ્રણ થોડુંક પાતળું વધારે થઈ ગયું છે, તો તે માટે મેં અડધા કપ જેટલો ચણાનો લોટ ફરીથી ઉમેર્યો છે। પણ જો તમારું મિશ્રણ પાતળું ના થયું હોય અને તમારી ક્વોન્ટિટી બરાબર હોય તો તમારે નાખવાની જરૂરત નથી। પણ આપણું મિશ્રણ પાતળું થઈ ગયું હતું, તે માટે મેં થોડોક ચણાનો લોટ ઉમેરી દીધો છે। હવે આ મિશ્રણને બરાબર મિક્સ કરીને સાઈડમાં મૂકી દઈશું। હવે એક આ રીતની મોટી તપેલી લેવાની અને આની અંદર 1 લીટર જેટલું પાણી નાખી દેવાનું। હવે આ પાણી ઉકળવા આવે ત્યાર સુધી આપણે રાહ જોવાની। પાણી ઉકળવા લાગ્યું છે, તો હવે આની અંદર આ રીતની વાટકી મૂકી દઈશું। તમે આ વાટકીની જગ્યાએ સ્ટેન્ડ પણ મૂકી શકો છો। હવે આપણા મિશ્રણને અડધો કલાક જેવું પણ થઈ ગયું છે, તો આની અંદર આપણે 2 ચપટી જેટલો ઈનો સોડા નાખી દઈશું। તમે ઈનોની જગ્યાએ ખાવાનો સોડા પણ નાખી શકો છો, પણ જે રિઝલ્ટ તમને ઈનો સોડાથી મળશે તેવું તમને ખાવાના સોડાથી નહીં આવે, માટે થઈ શકે તો ઈનો સોડા નાખશો તો વધારે સારું રહેશે। હવે આ બધાને બરાબર મેળવી લેવાનું, જેથી મિશ્રણ સરસ ફૂલશે। હવે આ મિશ્રણને એક આ રીતના વાટકાની અંદર કે પછી કોઈ ઊંડી પ્લેટની અંદર લઈ લઈશું। હવે આ મિશ્રણને આપણે જે પાણીની અંદર કટોરી મૂકી હતી તેના ઉપર મૂકી દઈશું। હવે આ તપેલીની ઉપર આ રીતનું કપડું મૂકી દેવાનું અને તેની ઉપર ઢક્કણ ઢાંકી દેવાનું। હવે ગેસને મીડિયમ ફ્લેમ પર રાખીને 20 થી 25 મિનિટ સુધી આને ચડવા દઈશું। લગભગ 25 મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે તપેલીની ઉપરનું ઢક્કણ હટાવી લઈશું અને આ રીતની ચમચી તમારે ખમણીમાં નાખી દેવાની। આ ચમચીને ફોર્ક તરીકે પણ ઓળખવામાં આવે છે। તમે આની જગ્યાએ ટૂથપીકનો પણ ઉપયોગ કરી શકો છો। તમે જોઈ શકો છો કે આપણી ફોર્ક એકદમ સાફ આવી રહી છે, એટલે કે આની ઉપર કોઈપણ જાતનું મિશ્રણ ચોંટતું નથી। તો એનો મતલબ એમ છે કે આપણી ખમણી સરસ એવી તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે ગેસને બંધ કરી લઈશું। હવે આ વાટકાને બહાર નીકાળીને 20 મિનિટ માટે ખમણીને બરાબર ઠંડી થવા દેવાની, કેમ કે જો તમે ગરમને ગરમ ખમણીને નીકાળવા જશો તો છૂટું નહીં પડે અને ઉપરથી ભેગી થઈ જશે, માટે તમારે આને બરાબર ઠંડુ થવા દેવાનું। લગભગ 20 મિનિટ પછી મેં આ ખમણીને વાટકામાંથી નીકાળી લીધી છે। આ રીતે પહેલાં છરી વડે વાટકામાંથી છોડાવી લેવાની અને પછી બીજી પ્લેટમાં ટ્રાન્સફર કરી લેવાની। હવે આને છીણી વડે છીણી લેવાની। જો તમને છીણી વડે ના ફાવે તો તમે હાથો વડે ભૂક્કો કરી લેજો। આ રીતે મેં બધી ખમણીનો ભૂક્કો કરી લીધો છે। હવે આની ઉપર તડકો લગાવવાનો છે, તો તે માટે મેં અહીંયા એક ફ્રાય પેનની અંદર અડધા ચમચા જેટલું તેલ લીધું છે। હવે આ તેલ બરાબર ગરમ થઈ જાય ત્યાર પછી આની અંદર અડધી ચમચી જેટલી રાઈ નાખી દઈશું। રાઈ પછી 1 ચમચી જેટલા સફેદ તલ નાખવાના।
તલ પછી 4 થી 5 કડી પત્તા અને 1 લીલા મરચાંને ઝીણું સમારીને નાખી દેવાનું। હવે આ બધાને બરાબર મેળવીને 10 થી 15 સેકન્ડ સુધી ચડવા દેવાનું। 15 સેકન્ડ પછી અડધી ચમચીથી પણ સહેજ ઓછી હળદર નાખી દઈશું। હળદર પછી 2 ચપટી જેટલું મીઠું નાખવાનું। મિત્રો અહીંયા એક વાતનું ધ્યાન રાખજો કે મીઠું આપણે ખમણમાં પહેલાં નાખ્યું હતું, માટે અહીંયા તમે માપસરનું મીઠું નાખજો। મીઠું નાખ્યા પછી 3 થી 4 ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું અને બધાને બરાબર મિક્સ કરી લઈશું। બધું બરાબર મિક્સ કર્યા પછી ખમણી થોડીક ચટપટી લાગે તે માટે આપણે આની અંદર અડધી ચમચી જેટલી ખાંડ નાખી દઈશું। ખાંડ જલ્દી ઓગળી જાય તે માટે મેં આની અંદર 2 થી 3 ચમચી જેટલું પાણી ફરીથી ઉમેર્યું છે। હવે આની અંદર આપણે જે ખમણીનો ભૂકો તૈયાર કર્યો હતો તે નાખી દઈશું। અને હવે આ બધાને બરાબર મિક્સ કરી લઈશું। હવે આ ખમણીને 1 થી 2 મિનિટ સુધી આમને આમ ચડવા દેવાની અને ચમચા વડે તમારે છૂટું પાડતું રહેવાનું। બે મિનિટ જેવું થઈ ગયું છે તો હવે ગેસને બંધ કરી લઈશું અને હવે આ ગરમા ગરમ સેવ ખમણીને સર્વ કરીશું। હવે આની ઉપર ઝીણી પીળી સેવો નાખી દઈશું। સેવો નાખ્યા પછી દાડમના દાણા નાખીશું। દાડમ પછી ખોપરું છીણીને નાખી દઈશું। જો તમારી પાસે દાડમ કે ખોપરું ના હોય તો નહીં નાખશો તો પણ ચાલી જશે। હવે છેલ્લે થોડીક કોથમીર નાખી દઈશું। લો, આપણી સ્વાદથી ભરપૂર અને ખાવાની મજા પડી જાય તેવી સેવ ખમણી તૈયાર છે। તો હવે તમે પણ તમારા ઘરે આ એકદમ સરળ રીતે અને સ્વાદથી ભરપૂર સેવ ખમણી બનાવીને ટેસ્ટ કરજો। વિડીયો સારો લાગ્યો તો લાઇક બટન દબાવી લેજો અને આવા વિડીયો દરરોજ જોવા માંગતા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકોન પણ દબાવી લેજો। ચાલો મિત્રો, ફરી મળીશું આવી જ મજાની વાનગી સાથે।